સબસ્ક્રાઇબ કરો ગામઠી કિચનને ને બેલ આઇકોન દબાવો લેટેસ્ટ કુકિંગ વિડીયો જોવા માટે। નમસ્તે ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે। આજે આપણે સિંગદાણાની ચટપટી ચાટ કેવી રીતના બનાવી તે જોશું, તો ચાલો જોઈ લઈએ અને કેવી રીતના બનાવવી। સિંગદાણાની ચાટ બનાવવા માટે અહીંયા મેં 2 થી 3 કલાક સિંગદાણાને પલાળી દીધા હતા। 1 કલાક માટે સિંગદાણાને પલાળવાના હોય તો ગરમ પાણીમાં પલાળી દેવાના, તો પણ સરસ પલળી જશે। અહીંયા તમે જોઈ શકો છો આપણા દાણા સરસ એવા પલળી ગયા છે। હવે આને 4 થી 5 વિસલ મારી દેશું। પ્રેશર કુકર લઈ લેશું। પ્રેશર કુકર લીધું છે, તેમાં આપણે પાણી સહિત જ બધું સિંગદાણાને લઈ લેશું। અડધી ટેબલ સ્પૂન મીઠું લેશું, કારણ કે પછી આપણે ચાટમાં મીઠું નહીં નાખીએ એટલે બધું મીઠું આમાં જ લઈ લીધું છે। ઢાંકણ બંધ કરી અને 5 થી 6 વિસલ કરી લેશું। 5 વિસલ થઈ ગઈ છે, પ્રેશર પણ તેની જાતે જ પૂરું થઈ ગયું છે, જોઈ લઈએ। અહીંયા આપણા મગફળીના બી સરસ રીતે બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો। બધું જ પાણી કાઢી લેશું। અહીંયા આપણે બધી મગફળી એક બાઉલમાં લઈ લીધી છે, તેમાં આપણે બારીક કાપેલી 2 ટેબલ સ્પૂન ડુંગળી લેશું, 2 ટેબલ સ્પૂન ગાજર લેશું, 2 ટેબલ સ્પૂન બારીક કાપેલું ટમેટું લઈ લેશું, 2 ટેબલ સ્પૂન કાકડી લીધી છે તે લઈ લેશું, 1 લીલું મરચું લીધું છે તેને પણ નાનું નાનું કાપી લીધું છે, કાશ્મીરી લાલ મરચું છે ½ ટેબલ સ્પૂન, સંચળ પાવડર ½ ટીસ્પૂન, ગરમ મસાલો ½ ટેબલ સ્પૂન, મરી પાવડર ½ ટીસ્પૂન, ચાટ મસાલો ½ ટીસ્પૂન, બધું મિક્સ કરી દેશું। બધું સરસ મિક્સ થઈ જાય એટલે આપણે એમાં લીલા ધાણા લઈ લેશું। અડધા લીંબુનો રસ લેવાનો છે તે લઈ લેશું। એકદમ ચટપટી એવી આપણી ચાટ તૈયાર કરશું। બધું સરસ મિક્સ થઈ ગયું છે, સર્વ કરીશું। તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી સિંગદાણાની ચટપટી ચાટ એકદમ સરસ તૈયાર છે। તમે પણ આ ચાટ બનાવો અને તમારા રિવ્યૂ મારી સાથે કોમેન્ટ કરીને શેર કરો। આજની રેસીપી જો સારી લાગે તો લાઈક ને શેર કરજો। ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન દબાવજો। આવજો ફ્રેન્ડ્સ।